ওয়েলকাম টু পেবলস কিচেন। আজকে আমি আপনাদের জন্য নিয়ে এসেছি ভেজিটেবল স্যান্ডউইচ রেসিপি। ভেজিটেবল স্যান্ডউইচ রেসিপিতে আপনারা কোনো ভেজিটেবলসও দিতে পারবে, যেরকম গাজর, ক্যাপসিকাম, যে কোনো সবজি দিয়ে আপনারা এই রেসিপিটাকে বানাতে পারবেন। আর এটা পেটের জন্য আর বাচ্চাদের জন্য খুবই ভালো। তবে চলুন আজকে আমরা দেখব এই ভেজিটেবল রেসিপিটা আমরা কিভাবে বানাচ্ছি। આજે આપણે જોશું વેજ સેન્ડવિચ। એની માટે આપણને જોઈએ 4 સ્લાઇસ બ્રેડ, એક શિમલા મિર્ચ, એક કાકડી, એક ટમેટો, એક કાંદો, એક બીટ અને મીઠું। ચટણી માટે જોશે લીલા મરચાં 4, ફુદીનાના પાંદડાઓ, કોથમીર અને આદુ, અને જોશે અમૂલ બટર। આ બધા ચટણીના જે પણ મટીરિયલ છે એને આપણે એક મિક્સીમાં રાખશું અને ચટણી પીસી લઈશું। હવે આ થઈ ગઈ સેન્ડવિચની તૈયારી। હવે આપણે સેન્ડવિચ બનાવીએ। ચાલો, થોડું ચટણીમાં મીઠું રાખી દઈશું એટલે સ્વાદ આવી જશે। સેન્ડવિચનો જે બ્રેડ છે એના ચારે જે કોર્નર્સ આપણા જે હોય છે એ થોડા જાડા હોય છે, એટલા માટે આપણે એને કટ કરી દઈશું। ચારે કોરથી આપણે કટ કરી દઈશું। આપણે રાખી પણ શકીએ છીએ એને આવી રીતે। તમે જોઈ શકો છો આપણે કટ કરી લીધું છે। આપણે આ બ્રેડની સ્લાઇસ પર બટર ઇવન એટલે કે એક સરખું આપણે સ્પ્રેડ કરી દઈશું। હવે બટર પર ચટણી લગાડી દઈશું, એ પણ એકદમ ઇવન રીતે। તીખાશ વધારે જોતી હોય તો વધારે લગાડી શકીએ ચટણી, અને ઓછી જોતી હોય તો આપણે ઓછી લગાડી શકીએ છીએ। હવે ચાલો આપણે આપણા બ્રેડને સજાવીએ, સેન્ડવિચની તૈયારી કરીએ। 4 કાકડી આપણે આવી રીતે લગાડી દઈશું, પછી એના ઉપર આપણે લગાડીશું બીટ। હવે આપણે ટમેટા લઈશું, એ લગાડીશું, અને હવે લગાડીશું આપણે કાંદા। તમે જોઈ શકો છો કેવી રીતે કાંદાની સ્લાઇસ અને એના પછી શિમલા મરચની સ્લાઇસ આપણે લગાડી છે। આ સર્વે ઉપર આપણે થોડુંક નમક લગાડશું, અને બારે માર્કેટમાં સેન્ડવિચ મસાલો પણ મળે છે તો એ પણ કરી શકીએ છીએ। વેજીટેબલ્સને થોડા આપણે અંદર તરફ લઈ લઈશું। આપણી સેન્ડવિચ વેજ સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે, અને એને પછી કટ કરી લઈશું। આ થઈ ગઈ આપણી સેન્ડવિચ તૈયાર છે। આપણે એને সস সাথে પણ સર્વ કરી શકીએ છીએ અને ચટણી સાથે তো કરી શકીએ છીએ। এখন আপনারা দেখলেন ভেজিটেবল স্যান্ডউইচটা আমরা কিভাবে তৈরি করলাম। আপনারা নিশ্চয়ই এই রেসিপিটাকে ঘরে ট্রাই করবেন। আর যদি আপনাদের এই রেসিপি ভালো লেগেছে তবে আমাদের চ্যানেলকে সাবস্ক্রাইব করবেন, শেয়ার করবেন, আর আমাদের ভিডিওকে নিশ্চয়ই লাইক করবেন।